કચ્છના ભચાઉ તાલુકાના નેર ગામના ગ્રામજનો દ્વારા તાલુકા DYSP કચેરીનો ઘેરાવ કર્યો હતો। નેરના એક પરિવાર દ્વારા નેર ગ્રામજનોને ત્રાસ આપવામાં આવે છે તેવી ગ્રામજનોએ રજૂઆત કરી હતી। ભચાઉ DISPને લેખિત રજૂઆત કરાઈ હતી। નેર ગ્રામજનોએ ભચાઉ પોલીસ વડાની કચેરી પર ધરણા કર્યા હતા। દલિત પરિવાર ખોટા કેસમાં ફસાવી ગ્રામજનોને ત્રાસ આપી રહ્યા હોવાનું આવેદનમાં ઉલ્લેખ કરાયો છે। 400થી વધુ ગ્રામજનો આવેદન આપવા આવી પહોંચ્યા હતા। હુમલાના કેસમાં ન્યાયિક તપાસ થાય તેવી માંગ સાથે કચેરીનો ઘેરાવ કર્યો હતો। કે મારા ગામની અંદર અગાઉ ઘટના ઘટેલી છે, આપ સર્વને ખબર જ છે, એને પણ ગેરમાર્ગે દોરવામાં આવી છે। સત્ય હકીકતની કોઈ તપાસ કરવામાં આવી નથી। આજ અમે લોકો હિજરત કરીને આવ્યા છીએ, કાલે અમારા ઉપર પોલીસ આવ્યા હતા, અમારા ગામમાં 5 જણા ઉપર ખોટી ખોટી ફરિયાદ કરેલ છે, અમને ગામમાં જીવા દેતા નથી। અમે આજે હિજરત કરીને આવ્યા છીએ, હવે અમને સરકારશ્રી અને પોલીસ સ્ટેશન આશ્રયનું સ્થળ અપાય, કારણ કે અમારી પાસે કોઈ સ્થળ બધો નથી। અમે હવે કાલે આજે અમે આ બોલીએ છીએ ને, કાલે અમારી ઉપર પણ 307ની એક્રોસિટી એકટ બધી કલમો અમારા ઉપર પણ કાલે લાગશે, અમને ખબર છે, કારણ કે અમે બોલીએ છીએ તો એ લોકોને નજરે ચડવાના છીએ। પણ અમે ન્યાય માટે આવ્યા છીએ, અમે ગામ લોકો હિજરત કરીને જ્યાં સુધી અમને સાચો ન્યાય નહીં મળે ત્યાં સુધી સંપૂર્ણ નહેર અમરસર ગ્રામજનો જવાના નથી, હિજરત કરીને આવ્યા। અને હજી પણ કાલે આવતીકાલે અમારો એવો પ્લાન છે, આજે સાંજે અમારી ગાયો ભેંસો, મારી પાસે ઘોડા ગધેડા કૂતરા, મારા પાસે કુકડા, આ બધાનું હું પ્રેમી છું, એને લઈને સાંજે બતાવવાનું છે। બધા ગામના જાનવરો આવશે અને ગામમાં કોઈ હિજરત કરીને સરકારશ્રી અમને આશ્રયનું સ્થળ આપે, કારણ કે અમને હવે જીવાનો હક નથી, ત્યાં ગમે તે ગારું બોલતા હોય, પોલીસની હાજરીમાં બધી ઘટના ઘટતી હોય, પોલીસ તટસ્થ તપાસ નથી કરતી, મારી નહેરની જે સત્ય ઘટના બનેલી છે એનાથી વિખોટી અને કેમ વિવાદ થાય એવો ચગાવવામાં આવે છે। સત્ય હકીકત કાંઈક અલગ છે, મારી એવી માંગણી છે સરકારશ્રી પાસે અધિકારીશ્રી પાસે આના માટે સ્પેશિયલ સીટની રચના કરવામાં આવે, સત્ય ઘટના વર્ણવવામાં આવે। આજ દિવસ સુધી મીડિયામાં પણ સાચી ઘટના પ્રસિદ્ધ કરવામાં આવી નથી, તો આપશ્રીને હું મહેરબાની કરી સર્વ મીડિયાવાળાઓને અપીલ કરું છું કે ખરેખર સત્ય નહેરની ઘટના છે તેને તપાસ કરો, અને અમે હવે હિજરત કરીને આવ્યા છીએ, ગમે તે હાલતમાં જવાના નથી, જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારી માયા મિલકત બધું અમે સરકારશ્રીને અર્પણ કરીએ છીએ। જે પોલીસ જે બાબુભાઈ મેચરા જે કાલે ધમકી આપી ગયા, જે કોલી વાસમાં જઈ કે ભાઈ તમને એમને હાજર કરજો ને કે તમને ઉપાડવામાં આવશે, ગેરસમજ બોલ્યા। બીજી વસ્તુ કે અમારા ગામની અંદર જે ખોટી વસ્તુ નદન બની રહી છે, આજથી પહેલાંથી જ જે અમારા ઉપર ફરિયાદ લીધી પોલીસે, એ લોકોને જ્યારે અમારી ગૌચર જમીન એ લોકો દબાવીને બેઠા છે, છતાંય પોલીસને એમને પોલીસને ખરેખર એને માગવું જોઈએ, આજે દસ્તાવેજ માગવો જોઈએ, ભાઈ આ 7-8 લાખ છેક નથી, એમને ફરિયાદ લઈ લીધી। બીજી વસ્તુ એને લૂંટની ફરિયાદ લીધી છે, લૂંટની ફરિયાદમાં કેવી રીતની હોય કે ભાઈ અજાણો શખ્સ લોકો એને લૂંટ કહેવાય, જાણતો શખ્સ કોઈ લૂંટ ન કરી શકે, તો એમની લૂંટ ફરિયાદ પોલીસથી લેવાય નહીં, આખો આની જગા ભાઈ આ નજર ખોટી વસ્તુ છે, એની ફરિયાદ શું લીધી છે કે અમારા લૂંટ થઈ છે, મોબાઈલને બંદૂક મતે લૂંટ કરી ગયા મોબાઈલની। ભાઈ પહેલી વસ્તુ એ છે કે પોલીસને સમજવું જોઈએ કે લૂંટ કે ના કહેવાય, કે અજાણો શખ્સ લૂંટ કરે એમના લૂંટ કહેવાય, બરોબર છે, તો એમને લૂંટ લેવાય નહીં, અમારે એક ફરિયાદ લેવા નથી આવતી, એમને અનેક ફરિયાદ લેવામાં આવે છે, અમે નાગરિક નથી, એ જ નાગરિક છે અહીંયાનો, અમે પાકિસ્તાન આવેલા છીએ, અમારા મોટી ઉંમરના બે કાકા અમારા બિલ દેખતા નથી, એમને ઓપરેશન કરાવેલ છે, એમને ફરિયાદ ઉપર કરી દીધી, એમને નાખી દીધા, જવાબદાર કોણ બનશે, નદન વસ્તુ ખોટી છે આ વસ્તુ। અને બીજી વસ્તુ સાહેબ તમને કહી દઉં, પોલીસે જે ફરિયાદ અમારા ઉપર કરી છે આમાં અમારા ગામની મા બહેનની ગાડું બોલતો હતો, સમજાવા ગયા લોકો ઉપર એમને મારવાનો પ્રવેશ કર્યો, જે એમની બાઈને લાગી ગયો છે એ અમે કોઈ માર્યો નથી, એમનો છોકરો ખીમો જગાભાઈનો છોકરો ખીમે પથ્થર મારો અમારા ઉપર કાપતા એમની મમ્મીને લાગી ગયો છે, નદન ખોટી વસ્તુ છે, અમે બાઈને કોઈ માર્યો નથી, અને અમારા ઉપર હુમલો કરવા આવતો હતો ને અમે એના ઉપર ગામે ઘા કર્યા છે, 100% અમારા જીવ બટાવવા માટે ઘા કર્યા છે, અમે એમને અમારા ગામના 5 જણા આગળ સમજાવવા ગયા કે ભાઈ તારાથી ગારું ન બોલે, અમારી ગામની બેન દીકરી છે, અમારી મર્યાદા હોવું જોઈએ કાંઈક, એને એવું કહેવા માટે એમને ઘરે ગયા હતા અને એમને મારવાનો ઉછળો કર્યો, અમારા ઉપર જીવ બચાવવા માટે એમને લાગી ગયું, અને જે બાઈને લાગ્યું છે એ અમારે કોઈ જાણે માણસે માર્યું નથી, એમના છોકરા ખીમાએ માર્યું છે, પથ્થર મારો અમારા ઉપર કરતો હતો ને એમની મમ્મીને લાગી ગયો છે, આ વસ્તુ છે સાહેબ, રામ મંદિરમાં દરવાજા દીધા, એમના પણ વિડિયા છે અમારા, એમને ગારું ભરી અમારા એ અમારા વિડિયા છે, એટલે અમારું કોઈ સાંભળવા નથી આવતું, એમનું બધું એમનું સાંભળવામાં આવે છે, અમે પાકિસ્તાનથી આવેલા નાગરિક છે, અમે એ જ નાગરિક છે, અમને નિયમ મળવો જોઈએ સાચો। દીપક આહિર, દિવ્યાંગ ન્યૂઝ, ભચાઉ, કચ્છ।